હું ખુખાર મેલડી એવું જાહેરમાં બોલું છું કે આવા ભક્તોને ક્યારે હું ખુખાર મેલડી નહીં બોલું. ગમે તે થશે પણ હું રોમવારી મેલડી તમારા જીવનમાં નાના મોટા અનુભવ કરાઈ, નાના મોટા ચમત્કાર બતાવી નહીં તમારો ભરોસો ટકાઈ રાખીશ કે ચિંતા ના કરશો. દુઃખના ભલે પહાડ તૂટી ગયા હોય પણ ચિંતા ના કરશો, કાયમ દુઃખ કોઈનું રહેતું નહીં. આજે દુઃખ છે તો કાલે સુખી થશો. હું મેલડી કહું છું, વિશ્વાસ રાખો. ભલે તમારા દુઃખ એવા કે કોઈ ના કહી શકો, એનું સમાધાન ક્યાંય ના મળતું હોય, પણ છતાંય તમારા ભરોસામાં એ સામર્થ્ય છે કે તમારો ભરોસો મારી જોડથી એવી કૃપા મેળવા આવશે ને કે તમારે કશું માગ્યા વગર, કશું પૂછ્યા વગર, કશું કીધા વગર ખાલી બસ મને પ્રેમથી, હેતથી, હૃદયમાં યાદ કરી, મનમાં સ્મરણ કરી અને મારા રામનું નામ તમારા મુખે ખાલી આવી ગયું છે ને તો વિશ્વાસ રાખો, આ મારા ભગવાને રચના રચાઈ દીધી છે. તો આવા વિશ્વાસથી જે આવે છે ને એ દરેકને કહીશ, કામ તો કરું છું, અનુભવ તો કરાવું છું, મહિમા તો છે જોઈ લો. હું જુઠ્ઠું બોલતી હોય તો લાખોની ભીડ જુઠ્ઠું ક્યારેય ના બોલે. આ લહેરાતી ધજા ક્યારેય જુઠ્ઠું ના બોલે. પણ જો આટલો કદાચ વિશ્વાસ બંધાઈ ગયો હોય ને તો ધીરજ રાખી અને આવતા જતા રહેજો. અને હું જે બોલું ને એ જીવનમાં અમલ કરી અને 100 વાતોમાંથી ખાલી 10 પાલન કરો. 10 પાલન કરવાથી ખાલી વિચાર કર્યો કે હા માડી તું જે અમને શીખવાડે છે ને અમે અમારા જીવનમાં પાલન કરીશું. ખાલી જેને સંકલ્પ કર્યો ને એના પડખે હું મેલડી ઊભી રહી. ભલે પાલન કરવાની તો વાત જુદી, ખાલી સંકલ્પ કર્યો કે હા માડી કાલથી અમે તું કહેશે ને તો માંસ મટન છોડી દઈશું, તું કહેશે તો માં દારૂ છોડી દઈશું, માં તું કહેશે તો 2 માની ચોરી છોડી દઈશું, ભલે માં અમે ભૂખ્યા મરીએ પણ માં તે આ કીધું છે ને તારી વાતનો અમે પાલન કરીશું. ખાલી સંકલ્પ કરે ને તોથી જે ભક્ત ઉપર મારી વિશેષ કૃપા નજર રહે કે દીકરાએ મારી વાત માનવાનું ખાલી સ્વીકાર કર્યું કે હા માં હું આ પાલન કરીશ. ભલે ભાઈ તમારથી પાલન ના થાય ને પણ તમે સંકલ્પ કરીને જાઓ ને તો લગીને હું મેલડી તમારી જોડે પડખે ને પડખે રહું. અને જે વાત કદાચ તમારથી છોડાતી ના હોય એ બધી વસ્તુ ધીરે ધીરે છોડાઈ અને મારા ના બનાવી દઉં તો લગીને હું મેલડી ના જપું.